સાદું ને સરળ. બાળકને સરવાળામાં બધી મૂકવાની બહુ જ ભૂલ પડે. તો બાળકને 8 ને 8 16 થાય. 16 મૂક્યા તો દશક એ વધી કહેવાય. અને તેને આ બાજુ જઈને જમણા હાથે જ આ બાજુ જ મૂકવાની, આ બાજુ નહીં મૂકવાની. આ બાજુ મૂકીને પછી એને સરવાળામાં ગણવાની અને ગણો ત્યારે એનો સરવાળો કરવાનો. પછી આ એકમ અહીંથી નીકળી જાય એટલે ખ્યાલ આવી જાય કે 76 સરવાળો થાય. 8 ને 8 16, વધી પડી 1, 1 ને 4 5, 5 ને 2 7. બાળકને એ રીતે ખ્યાલ આવી જાય અને વધીની ભૂલ પડતી નથી. TLM મેં ધોરણ પહેલાં માટે બનાવ્યું છે અને સંખ્યાનું જ્ઞાન 1 થી 10નું અને 1 થી 99 સુધીની સંખ્યા જ્ઞાન આપી શકાય. દાખલા તરીકે બાળકને પહેલાં આપણે શીખવીએ ખ્યાલ આપવા માટે. બાળકને અહીંયા આગળ શૂન્ય, આ શૂન્ય છે. શૂન્ય પછી પહેલી સંખ્યા શૂન્ય આવે પછી આપણે 1 લઈએ તો બાળકને 1 2 3 4 5 6 7 8 9 અને શૂન્ય શીખવીએ. આ શૂન્ય આવી ગયા પછી બાળકને આ એક કાગળ લીધું 1 અને આ શૂન્ય છે, આ શૂન્ય છે તો બાળકને 1 ને 0 10 થયા. એકડ મીંડે 10. એટલે બાળકને આ ખ્યાલ આવવો જોઈએ કે આ એકમની સંખ્યા છે અને આ 10 થયા એટલે દશક. 10 થયા એટલે દશક. 10માં કેટલા ઉમેરીએ તો 11 થાય. તો બાળક તરત કહે છે 10માં 1 ઉમેરીએ એટલે 11 થાય. તો 10 ને 1 11. એવી જ રીતે આપણે 7 લઈએ, 7 ને 1 71. એવી જ રીતે આપણે 9 સુધી લઈએ તો 9 ને 1 91. તો આપણે 99 સુધી આ સંખ્યા બાળકને એ અત્યારે FLNની અંદર વર્ષ પહેલું જે આવવાનું છે એમાં 99 સુધી ફરજિયાત છોકરાને આવડવું જ જોઈએ. એના માટે આ TLMને શોધી નમસ્કાર, મારું નામ પંચાલ ચંદ્રિકાબેન બાબુલાલ છે. હું દારાખાટના મુવાડા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક છું અને સામાજિક વિજ્ઞાનના ટીચર તરીકે છું. મેં આજે ગુજરાતના જિલ્લાનું TLM બનાવ્યું છે. આમ તો આપણે જોઈએ છીએ કે દરેકના વર્ગખંડમાં નકશા તેમજ ટીવી દ્વારા પણ આપણે બતાવી શકીએ છીએ, પણ આ નકશામાં બાળકને થોડુંક આકર્ષણ ઊભું થાય એ પ્રમાણેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે બાળક આમ કંઈક ચિત્ર જુએ અને ત્યાર પછી વાંચવા માટે પ્રેરાય. એટલા માટે મેં દરેક નકશા આ TLMમાં દરેક જિલ્લાનું નામ લખવામાં આવ્યું છે અને ગુજરાતના જિલ્લાઓને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ એ પ્રમાણેના જિલ્લા મેં આ TLMમાં દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે જેથી બાળકો સરળતાથી યાદ રાખી શકે. 6 થી 8માં ભૂગોળના દરેક એકમ આવતા હોય છે અને તે એકમમાં ભૂગોળની ભવ્યતાને આપણે બાળકોને સરળતાથી કેવી રીતે સમજાવી શકીએ તે બતાવ્યું છે. તો જોઈએ તો સૌ પ્રથમ બાળકોને મહાસાગર, 4 મહાસાગરોના નામ આવડે, આપણા 7 ખંડના નામ આવડે, મુખ્ય સંસાધનો આપણા કયા કયા છે તેમજ ખડકોના પ્રકાર કયા કયા છે કે જે બાળકો જોઈને યાદ રાખી શકે, સમજી શકે. આપણી કુદરતી આપત્તિઓ કઈ છે, પ્રદૂષણના પ્રકાર કયા કયા છે, તેમજ પ્રદૂષણો કયા કયા થાય છે, કયું પ્રદૂષણ છે, આપણે કેટલા આવરણો આવેલા છે, તેમજ આપણા ભૂમિ સ્વરૂપો કયા કયા છે, તે બધું જ આપણે એક સામાન્ય TLMની મદદથી તેમને મુખ્ય બાબતોની સમજ આપી શકીએ. નમસ્કાર. આજરોજ તાલુકા કક્ષાનો TLM વર્કશોપ યોજાયો. હું પોતે ખડાલ પ્રાથમિક શાળા ચૌહાણ અલ્પેશ કુમાર નવનીતસિંહ. ખરેખર આમ તો TLMનો અર્થ થાય બાળકોના શિક્ષણને સરળતા લાવવા માટે, બાળકોને શિક્ષણ પ્રત્યે પ્રવૃત્તિ સાથેનું શિક્ષણ કરવા માટે. પણ આજરોજ અલગ અલગ TLM બનાવવામાં જેમાં આલ્ફાબેટિક ફિશ. આ ફિશ એટલા માટે કે બાળકોને હંમેશા પ્રાણી અને અલગ અલગ વસ્તુઓ, જીવજંતુઓ પ્રત્યે વિશેષ પ્રેમ. તો આની ઉપર એક અલગ પ્રકારના ઓરિજિનલ 3D લાગે એ રીતે બનાવવામાં આવી છે. એટલે શરૂઆતની અંદર પહેલી ABCDની અંદર ABCD લખી છે, ત્યારબાદ એને જ્યારે થોડું ઉત્સાહમાં આવે ત્યારે બીજી ABCDની અંદર લખેલું છે. આમ તો સરળ TLM, પણ બાળકો અંગ્રેજીની પાયારૂપ બાબતો જ્યારે શીખતા નથી ત્યારે આગળ જતાં તેમને ઘણી બધી મુશ્કેલીઓ આવે છે. તો સૌ પ્રથમ બાળકોને પાયારૂપ બાબતો આ પદ્ધતિથી જો શીખવાડવામાં આવે તો ઘણું સરળ રહેશે અને બાળકોને અંગ્રેજી પ્રત્યેની બીક ખૂબ જ દૂર થાય છે. નમસ્કાર. આજરોજ કઠલાલ BRC ભવન ખાતે BRC કોઓર્ડિનેટર શ્રી મીતાબેન પડિયાર
દ્વારા એક TLM વર્કશોપનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમે જે TLM બનાવ્યા છે એ TLMનું નિદર્શન આપની સમક્ષ હું રજૂ કરું છું. સૌથી પહેલાં તો એક બોક્સ વેસ્ટેજ દરેક બાજુ ઉપર વાલના નામ લખી દીધા. વાલના નામ ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને સંસ્કૃત દરેક ભાષામાં વાલના નામ લખવામાં આવ્યા, જેથી બાળકો આ દરેક ભાષાના વાલના નામ સરળતાથી યાદ રાખી શકે અને શીખી શકે. ત્યારબાદ અંગ્રેજીમાં એક કલર્સ માટેનું TLM બનાવ્યું, જેમાં જુદા જુદા કલર્સના પેપર્સ એમાં ચોંટાડવામાં આવ્યા અને જે તે કલર છે એ કલરના સ્પેલિંગ લખવામાં આવ્યા, જેથી કરીને બાળકો કલર વિશે સમજ મેળવી શકે અને કલર્સના સ્પેલિંગ પણ એમને સરળતાથી આવડી શકે. ત્યારબાદ અંગ્રેજીમાં બીજું એક TLM તૈયાર કરવામાં આવ્યું, જેમાં ઇટ, ઇચ, માય, આર, ધ જેવા શબ્દો મૂકવામાં આવ્યા, જે શબ્દોને જોડીને નાના નાના વાક્યો એ બનાવીને બાળકો નાના નાના વાક્યો પહેલાં તો બોલતા થાય અને પછી અંગ્રેજી લખતા પણ થાય. આ રીતે અંગ્રેજી માટેનો જે બાળકોને ડર હોય છે એ ડર ઓછો થાય છે અને રમત દ્વારા એ અંગ્રેજી વાક્યો બનાવી શકે છે અને લખી પણ શકે છે. એક પહેલાં બીજા ત્રીજા ધોરણ માટેનું એક સરસ મજાનું ગુજરાતીનું ગણિતનું કેલેન્ડર બનાવ્યું છે અને એમાં સંખ્યા જ્ઞાન આપવાની સમજ મેં લીધી છે. જો આ આગળ TLM એવું છે કે આમ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી વસ્તુ છે. આ દરેકની કિંમત 0 છે. આ ફેરવી એટલે 1 થાય, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો આ રીતે આપણે 3 અંકની સંખ્યા સુધી છેક 999 સુધીની વિદ્યાર્થીઓને સમજ આપી શકીશું અને વિદ્યાર્થી તે પણ જાણશે કે ભાઈ આ ફક્ત ચપેડું જ ફેરવીએ આપણે આમ તો આખી સંખ્યા બદલાઈ જાય. દાખલા કે 910 છે, બરાબર. હવે એક જ ચક્કરમાં ફેરવીશું 810 થઈ ગઈ. તો હજારો સુધીની સંખ્યાઓ આની અંદરથી બનાવી શકાય છે અને બાળકો સરસ રીતે પોતાની રીતે એનું જ્ઞાન મેળવી શકે છે અને બાળકોને આ ગમત સાથે જ્ઞાન મળે એવા સરસ મજાનું એક TLM બનાવી છે. દરેક શિક્ષકે આમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અને વિદ્યાર્થીઓને આ રીતે સમજ આપે તો બાળકો સરસ પોતાની રીતે 1થી માંડીને 999 સુધીની સંખ્યાઓનું જ્ઞાન મેળવી શકશે. મારું નામ લીલાબેન બનાભાઈ વાઘેલા, દેવતાપુરા પ્રાથમિક શાળા. મેં જે ફિંગર પપેટ બનાવ્યા છે એના પરથી કોઈ પણ વાર્તા તમારે કહેવી હોય તો એ કહી શકીએ છીએ આગળમાંથી. અને આ વેસ્ટ આ બોટલ હોય એ બોટલમાંથી